Hello dear friends, today I am going to explain you solve question paper of basic engineering drawing જૂન 2016 જે જીટીયુમાં પૂછાયેલું છે. તેમાં મેં અગાઉ કીધું તે પ્રમાણે ટોટલ 5 ક્વેશ્ચન હોય છે અને દરેક ક્વેશ્ચન 14 માર્કના હોય એમ કરીને 70 માર્કનું પેપર હોય છે અને આમાં તમને રેગ્યુલર પેપર જે 2.5 કલાકના હોય છે તેના કરતાં અડધો કલાક વધુ આપવામાં આવે છે. એટલે કે આ પેપર તમારે 3 કલાકનું હોય છે અને સપ્લિમેન્ટરીની જગ્યાએ તમને એક મોટી 8 પેજની સ્કેચબુક આપવામાં આવે છે. તો આપણે ક્વેશ્ચન 1 શરૂ કરીએ. તેમાં 10માંથી 7 એટેમ્પ કરવાના હોય છે. કોઈપણ 7ના જવાબ આપો. એમાં ક્વેશ્ચન નંબર 1 છે, ટી સ્ક્વેર અને સેટ સ્ક્વેરની મદદથી દોરી શકાતા બધા જ ખૂણાનું લિસ્ટ બનાવો. તો ટી સ્ક્વેર અને સેટ સ્ક્વેરની મદદથી તમે 15ના ગુણાંકમાં ખૂણા બનાવી શકો. એટલે કે 15, 30 ડિગ્રી, 45 ડિગ્રી, 60, 75, 90 ડિગ્રી, પછી 90થી વધારે 105, 120, 135, 150, 165 અને 180 ડિગ્રી ખૂણા બનાવી શકો છો. આમાં તમારે કોણ માપકની જરૂર પડે નહીં. સેકન્ડ ક્વેશ્ચન છે, ટી સ્ક્વેર અને ડ્રોઈંગ બોર્ડની વર્કિંગ એજના ઉપયોગ લખો. તો ટી સ્ક્વેરનો ઉપયોગ છે તમારે ડ્રોઈંગ શીટમાં પેરેલલ લાઈન દોરવા માટે અને તેની જે ડ્રોઈંગ બોર્ડની વર્કિંગ એજ હોય છે તે ડ્રોઈંગ બોર્ડની વર્કિંગ એજ ઉપર ટી સ્ક્વેરને સ્લાઇડ કરવામાં આવે છે. ત્રીજો ક્વેશ્ચન છે, સેન્ટર લાઇન, ડાયમેન્શન લાઇન, કટિંગ પ્લેન લાઇન અને લોંગ બ્રેક લાઇન દોરો. તો તમારે આ પ્રમાણે સેન્ટર લાઇન દોરવાની, તેનું નામ લખવાનું અને બાજુમાં લાઇન દોરવાની. ડાયમેન્શન લાઇન દોરવાની, ત્રીજી કટિંગ પ્લેન લાઇન છે. આમાં સેન્ટર લાઇન જેવી જ હોય પરંતુ બંને છેડા થોડા ડાર્ક હોય છે. ચોથી છે લોંગ બ્રેક લાઇન. એમાં આ પ્રમાણે લાઇન દોરવાની. તો આ વચ્ચે આ રીતના ઝિગઝેગ બતાવવાનું અને પછી લાઈન દોરવાની. કટિંગ પ્લેન લાઇનમાં આ બંને છેડા છે એ ડાર્ક કરવાના, બાકી સેન્ટર લાઇન જ આવે એમાં. ચોથો ક્વેશ્ચન છે, પેન્સિલ લીડ એજના નામ આપો. તો પેન્સિલની લીડ અને પેન્સિલના ગ્રેડ એ બે વસ્તુ અલગ થાય છે. પેન્સિલની લીડ એટલે તમે જે અણી કાઢો છો એ અણીના આકાર પ્રમાણે તેના નામ છે. તો તેમાં પહેલું છે શંકુ આકાર એટલે કે કોનિકલ શેપ, બીજું છે ફાચર આકાર એટલે કે વેજ શેપ અને ત્રીજું છે બીવેલ આકાર એટલે કે બીવેલ શેપ. ક્વેશ્ચન નંબર 5 છે, એન્જિનિયરિંગ ડ્રોઈંગમાં આયોજન સમજાવો એટલે કે પ્લાનિંગ સમજાવો. તો પ્લાનિંગ એટલે કે ડ્રોઈંગ તૈયાર કરતી વખતે ડ્રોઈંગ શીટમાં માર્જિન રાખવાનો, તેમાં ટાઇટલ બ્લોક દોરવાનો, તેની બોર્ડર દોરવાની. ત્યારબાદ ડ્રોઈંગની આજુબાજુ જગ્યા રાખવામાં આવે જે આપણે બોર્ડર કહીએ છીએ. આ જગ્યામાં માપલેખન, જરૂરી યાદીઓ, જરૂરી રેફરન્સ વગેરે લખવામાં આવે છે. તેમાં ફોલ્ડિંગ માર્ક બનાવવામાં આવે છે. ફાઇલિંગ અથવા બાઇન્ડિંગ કરવા માટે ડાબી બાજુ વધુ માર્જિન રાખવામાં આવે છે. તો આ બધું પ્લાનિંગ કહેવાય. પ્લાનિંગ એટલે આપણે ડ્રોઈંગ શીટમાં જે ડ્રોઈંગ દોરવાનું છે એ કેવડું દોરવાનું, ક્યાં દોરવાનું, એ બધું પ્લાનિંગમાં આવે. ક્વેશ્ચન નંબર 6, ચેઇન ડાયમેન્શનિંગ અને પેરેલલ ડાયમેન્શનિંગ દોરો. તો અગાઉના પેપરમાં પણ આવો પ્રશ્ન આવેલો છે. ચેઇન ડાયમેન્શનિંગ એટલે કે જે સિરીઝમાં માપ લખવામાં આવે છે તે. તો એક સિમ્પલ ફિગર આ રીતની દોરી અને તમારે બધા જ ડાયમેન્શન આવી રીતના લાઇનમાં બતાવો તો એ ચેઇન ડાયમેન્શનિંગ કહેવાય. અને બીજું છે પેરેલલ ડાયમેન્શનિંગ. તો એમાં એક ફિગર દોરી છે સિમ્પલ, એમાં એક રેફરન્સ લાઇન દોરી પછી તેના રેફરન્સથી બધા માપ દર્શાવવાના. આ રીતના સૌથી મોટું માપ છેલ્લે આવે, સૌથી નાનું માપ
પહેલાં આવે એ ધ્યાન રાખવાનું. તો આમાં તમારે દરેક પોઈન્ટનો જે માપ છે એ ઇન્ડિવિજ્યુઅલ માપવાની જરૂર ના પડે, એક રેફરન્સથી તમને માપ આપવામાં આવે છે. ક્વેશ્ચન નંબર 7 છે, વર્તુળને માપ આપવાની શક્ય રીતો દોરો. તો એક સર્કલને કેવી રીતના ડાયમેન્શન આપી શકાય છે એ બધા ડાયમેન્શન અહીંયા અલગ અલગ દર્શાવ્યા છે. નાનું સર્કલ હોય તો બહારના ભાગમાં દર્શાવાય, બહુ મોટું સર્કલ હોય તો અંદરના ભાગમાં દર્શાવી શકાય. બરાબર, તો આ 4 રીતો દર્શાવી છે. એમાં સર્કલ છે માટે આગળ આપણે 5 લખવાનું અને પછી એનો ડાયામીટર લખવાનો. રેડિયસ પણ આપી શકાય છે, તો રેડિયસ હોય તો R લખવાનો. 8મો ક્વેશ્ચન છે, કોનિક સેક્શનમાં ઇન્ટરસેક્શનના નામ આપો. જ્યારે એટલે કે કોનિક સેક્શન જે છે તેમાં તેને અલગ અલગ જગ્યાએથી રેફરન્સ પ્લેન આપો તો એના શેપ અલગ અલગ બને. તો 2 કેસમાં કેવા આકાર આપે છે તે લખવાનું છે. એમાં સેક્શન પ્લેન કોન એક્સિસને સમાંતર કાપે ત્યારે અને સેક્શન પ્લેન કોનને તેના કોઈ એક જનરેટરને સમાંતર કાપે ત્યારે કયો આકાર બને છે. તો પહેલા કેસમાં હાઇપરબોલા બને અને બીજા કેસમાં પેરાબોલા બને. હાઇપરબોલા એટલે અતિવલય આકાર અને પેરાબોલા એટલે કે પરવલય આકાર. ક્વેશ્ચન નંબર 9 છે, એન્જિનિયરિંગના વિદ્યાર્થીએ એન્જિનિયરિંગ ડ્રોઈંગનો અભ્યાસ શા માટે કરવો જોઈએ? આ મહત્ત્વનો ક્વેશ્ચન કહેવાય કે ભાઈ તમે એન્જિનિયરિંગમાં એન્જિનિયરિંગ ડ્રોઈંગ શા માટે ભણો છો? તો એન્જિનિયરિંગ ડ્રોઈંગ એ એન્જિનિયરની ભાષા કહેવાય છે. એન્જિનિયરિંગ ડ્રોઈંગ ઇઝ અ લેંગ્વેજ ઓફ એન એન્જિનિયર. તમે કોઈ પણ દેશમાં જાઓ ને તો પણ ડ્રોઈંગની ભાષા દરેક એન્જિનિયર સમજી શકે. એટલે આને ઇન્ટરનેશનલ લેંગ્વેજ જે ઇંગ્લિશ છે તેના કરતાં પણ વધુ યુનિવર્સલ ગણી શકાય. તો એન્જિનિયરિંગ પ્રવૃત્તિને લગતું બધું જ કામકાજ આ ભાષાના આધારે થાય છે. વિચારોની આપલે પણ આ ભાષા દ્વારા થાય છે. 2 એન્જિનિયર ડ્રોઈંગની ભાષામાં એકબીજાને પ્રોજેક્ટ સમજાવી શકે છે. આથી એન્જિનિયરિંગના વિદ્યાર્થીએ એન્જિનિયરિંગ ડ્રોઈંગનો અભ્યાસ કરવો જોઈએ. એક એન્જિનિયરિંગ તરીકે ડ્રોઈંગ તમને આવડવું જ જોઈએ. માટે દરેક બ્રાન્ચમાં ડ્રોઈંગ થોડું ઘણું તો આવે જ છે. ક્વેશ્ચન નંબર 10 છે, ઇમ્પેરિયલ અને હાફ ઇમ્પેરિયલ ડ્રોઈંગ બોર્ડનું ડેઝિગ્નેશન અને માપ જણાવો. તો જેમ ડ્રોઈંગ શીટમાં ડેઝિગ્નેશન હોય છે A1, A2, A4, એ રીતના ડ્રોઈંગ બોર્ડમાં B1, B2 તેવી રીતના માપ હોય છે. તેમાં ઇમ્પિરિયલ ડ્રોઈંગ બોર્ડની સાઇઝ છે જે B2 સાઇઝ કહેવાય, એમાં 700 mm × 500 mm કહેવાય. જ્યારે હાફ ઇમ્પેરિયલ છે તો B2 કરતાં અડધું એટલે કે 500 બાય 350 mm એનું માપ હોય છે. હવે આપણે ક્વેશ્ચન 2 જોઈશું. તેમાં એ છે, ડેટા આપેલ છે આપણને 90 mm વ્યાસના વર્તુળમાં નિયમિત ષષ્ઠકોણ દોરો. તો આમાં કોઈ મેથડ કીધેલું નથી, તો તમે ડાયરેક્ટ 90 mm વ્યાસ છે એટલે 35 mm ત્રિજ્યાનું એક સર્કલ દોરો, 45 mm રેડિયસનું એક સર્કલ દોરો અને કોઈપણ એક બિંદુથી 45 mmના ચાપ મારી દો તો ડાયરેક્ટ ષષ્ઠકોણ બની જાય. પરંતુ અહીંયા આપણે એક મેથડ સમજાવી છે જે યુનિવર્સલ સર્કલ મેથડ પણ કહેવાય અને સર્કલમાં ષષ્ઠકોણ દોરવાનું કહે તો પણ આ મેથડનો ઉપયોગ કરી શકાય છે. આ મેથડથી તમે અન્ય પોલિગોન પણ દોરી શકો છો. તો સૌ પ્રથમ તમારે એક 90 mmની લંબાઈની લાઈન દોરવાની, તેનું સેન્ટર લઈ એક સર્કલ દોરી દેવાનું. એ સર્કલ દોરાઈ ગયા પછી 90 mm વ્યાસ લઈ એક નંબરને સેન્ટર લઈ અહીંયા ચાપ મારવાનો અને અહીંયા એક સેન્ટર લઈ બીજો ચાપ નીચે મારો તો અહીંયા પોઈન્ટ C મળે. હવે આ જે 90 mmની લાઈન દોરી હતી આપણે, તેના ષષ્ઠકોણ છે માટે 6 ભાગ પાડી દેવાના અને નંબર આપી દેવાના. તો અહીંયા જે 2 ડેશ છે, C અને 2 ડેશને જોડશો તો તમને એક 2 નંબરનો પોઈન્ટ મળશે. હવે 1, 2 જેટલી પરિકરથી ત્રિજ્યા લેવાની અને 2 નંબર ઉપરથી 3, 4, 5 અને 6 આમ ચાપ મારી તેને જોડી દેવાનો
તો તમારો ષષ્ઠકોણ તૈયાર થશે. જો પંચકોણ કહે તો વ્યાસના 5 ભાગ પાડવાના, સપ્તકોણ કહે તો વ્યાસના 7 ભાગ પાડવાના. પરંતુ તમારે બાકીની મેથડ કોમન છે એટલે જે સી પોઈન્ટ છે એને 2 થી જ જોડવાનો અને જે ત્રિજ્યા આવે 1 2 એટલી ત્રિજ્યા લઈ ચાપ મારવાના. ક્વેશ્ચન 2A ઓરમાં એ પૂછેલો છે 40 mm બાજુવાળો નિયમિત પંચકોણ 3 વર્તુળની રીતથી દોરો. તો વિદ્યાર્થી મિત્રો, તમારે 40 mm ત્રિજ્યા લઈ એક પહેલાં 1 2 લાઈન દોરવાની, પછી 1 ઉપર સેન્ટર રાખી પરિકરથી એક સર્કલ દોરવાનું, પછી 2 ઉપર સેન્ટર રાખી બીજું સર્કલ દોરો અને એ 2 સર્કલ દોરશો એટલે તમને આ 2 પોઈન્ટ મળશે C1 અને C2. એને જોડી દેશો તો આ લંબ મળશે અને C1 ઉપર કેન્દ્ર રાખી ત્રીજું સર્કલ દોરવાનું. આ પ્રમાણે 3 સર્કલ દોરવાના. ત્યારબાદ તમને એક પોઈન્ટ P મળશે અને એક પોઈન્ટ અહીંયા Q મળશે અને જે લંબ દોરશો એમાં એક પોઈન્ટ અહીંયા M મળશે. તો PM જોડવાનો તો 3 નંબર અહીંયા મળે અને QM જોડો તો અહીંયા 5 નંબર મળે. એટલું થયા પછી પરિકરથી એટલી જ ત્રિજ્યા રાખવાની જે 40 mm છે તે જ. 3 નંબર ઉપરથી એક ચાપ અહીં મારવાનો, 5 નંબર ઉપરથી બીજો ચાપ અહીં મારશો તો 4 નંબર મળશે. હવે તમે આ 5 પોઈન્ટને જોડી દેશો તો તમારો પંચકોણ તૈયાર થઈ જશે. તો આ મેથડમાં 3 સર્કલ દોરવામાં આવે છે એટલે આને 3 સર્કલ મેથડ કહેવામાં આવે છે. હવે ક્વેશ્ચન નંબર 2B, જેમાં ડેટા આપેલ છે 60 ડિગ્રી અને 140 ડિગ્રીના ખૂણાઓની બંને બાજુઓનો સ્પર્શ કરતા 20 mmની ત્રિજ્યાવાળો આર્ક દોરો. તો સૌ પ્રથમ તમારે 60 ડિગ્રીનો એક ખૂણો દોરવાનો કોણ માપકની મદદથી. ત્યારબાદ 20 mm ત્રિજ્યા લઈ એક ચાપ અહીંયા મારવાનો અને બીજો એક ચાપ 20 mmની મદદથી અહીંયા પેરેલલમાં મારવાનો. ત્રીજો ચાપ અહીંયાથી 20 mmનો મારવાનો અને પેરેલલ લાઈન સ્પર્શક કરતી દોરશો તમે અને તમારે પછી અહીંયા જે સેન્ટર મળે એ સેન્ટરથી તમારે એક ચાપ દોરવાનો જે અંદરના ખૂણાને સ્પર્શે તેવો બનશે. તેવી રીતના બીજો એક ખૂણો 140 ડિગ્રીનો કોણ માપકની મદદથી દોરવાનો. કોઈપણ 2 બિંદુએથી અહીંયા સ્પર્શક ચાપ મારવાના, અહીંયા બીજા ચાપ મારવાના, તો તમને આવી સ્પર્શક લાઈન મળશે અને એ સેન્ટરથી તમારે અહીંયા એક ચાપ મારશો તો તમારે ઇન્ટરનલ ચાપ થશે જે ખૂણાને સ્પર્શે. બીના ઓરમાં ક્વેશ્ચન 2B છે, ડાયમેન્શનિંગના નિયમો લખો. તો આમાં ડાયમેન્શનિંગના નિયમો લખવાના છે, પ્રકાર નથી લખવાના. તો આ પ્રમાણે તમે નિયમો લખી શકો, જેમ કે સંપૂર્ણ ડાયમેન્શન હોવા જોઈએ, કોઈ ધારણાની કે ડ્રોઈંગ માપવાની જરૂર ન હોવી જોઈએ, શક્ય હોય તો ડ્રોઈંગની બહાર જ માપ દર્શાવવું, એકનું એક માપ રિપીટ નહીં કરવાનું, ત્રુટક લાઇન સાથે માપ નહીં દર્શાવવાનું, ડાયમેન્શન લાઇન એકબીજાને છેદે નહીં તે ધ્યાન રાખવાનું. બરાબર. પછી ડ્રોઈંગમાં નાનું માપ નજીક હોય, મોટું માપ ઉપર હોય, જો ખૂણો હોય તો મોટો ખૂણો અંદર હોય, નાનો ખૂણો બહાર હોય. આ બધા નિયમો વાંચવાના તમારે. ક્વેશ્ચન 2C, 30 mm વ્યાસવાળા વર્તુળ માટે ઇન્વોલ્યુટ દોરો. તો અગાઉના પેપરમાં આપણે ચોરસનો ઇન્વોલ્યુટ હતો. હવે સર્કલ છે તો સર્કલ દોરવાનું સૌ પ્રથમ. 30 mm વ્યાસ છે તો 30 mm વ્યાસ માટે આપણે 15 mm ત્રિજ્યાની સર્કલ દોરીએ. તેના નીચેના પોઈન્ટથી અહીંયા π × d જેટલું માપ લેવાનું. π એટલે 3.14 અને d એટલે 30 mm છે તો 90 mm સમથિંગ થાય, 91.7 જેવું. તો તે માપની એક લાઈન દોરવાની. હવે સર્કલના કોણ માપકની મદદથી આવા 8 ભાગ પાડવાના અને તેટલા જ ભાગ અહીંયા તમારે આ લાઈનના ભાગ પાડવાના, 8 ભાગ. આટલું પાડ્યા પછી આ જે ભાગ પાડ્યા છે તમે, ધારો કે એક આ લાઈન છે તો
તો એને 90 ડિગ્રી એક સ્પર્શક દોરવાનો. પછી આ બીજી લાઈન છે તો અહીંયાથી બીજો લાઈન દોરવાની. એમ બધી લાઈનમાંથી આવા સ્પર્શક દોરવાના. ત્યારબાદ પરિકરની મદદથી અહીંયા સેન્ટર લેવાનું. અહીંયાથી તમારે 8 નંબરનો ચાપ અહીંયા આવશે. પછી સેન્ટરથી 7 ડેશ જેટલું માપ લઈ આ 7 ઉપરથી અહીંયા ચાપ મારવાનો. પછી સેન્ટરથી 6 ડેશનું માપ લઈ 6 ઉપરથી અહીંયા ચાપ મારવાનો. એમ તમારે માપ લેવાનું નીચેથી અહીંયાથી, અને જેમ નંબર આવે, ધારો કે 4 નંબર આવે તો 4 નંબર ઉપરથી અહીં ચાપ મારો. 3 સુધીનું માપ લો તો અહીંયા 3 ઉપરથી ચાપ મારો. એમ અલગ અલગ ચાપ મારતા જશો તો તમારે આ પોઈન્ટને જોડવાથી સર્કલનું ઇનવોલ્યુટ તૈયાર થશે. સીના ઓરમાં સી આપેલ છે. પોઈન્ટ પી એકબીજાને કાટખૂણે રહેલી બે અક્ષો OX અને OYથી અનુક્રમે 50 mm અને 60 mm દૂર છે. પોઈન્ટ પીમાંથી પસાર થતો રેક્ટેન્ગ્યુલર હાઇપરબોલા દોરો. એટલે બે અક્ષિસ છે એકબીજાને કાટખૂણે, તેમાં પોઈન્ટ પી છે વચ્ચે, એના માપ આપે છે 50 mm અને 60 mmથી દૂર. તો એ પીમાંથી પસાર થતો હાઇપરબોલા દોરો. તો તમારે એક OX અને OY બે અક્ષ દોરવાની. અહીંયાથી 50 mm દૂર અને અહીંયાથી 60 mm દૂર પોઈન્ટ પી નક્કી કરવાનો. તેમાંથી આ બે લાઈન દોરી દેવાની OX અને OYને પેરેલલ. તો તમને પોઈન્ટ પી મળશે અહીંયા. હવે P0ની જમણી બાજુ 1 2 3 4 ધીમે ધીમે મોટું થાય તેવી રીતનું માપે 4 પોઈન્ટ લેવાના. 5મો પોઈન્ટ પીની લેફ્ટ સાઈડમાં લેવાનો. ત્યારબાદ ઓથી 1 2 3 4 અને 5 જોડવાનું. તો તમને આ જે ઊભી લાઈનમાં અહીંયા પોઈન્ટ મળશે 1 ડેશ 2 ડેશ 3 ડેશ 4 ડેશ, અને ઉપર છે એ 5 ડેશ મળશે. હવે એ બધા જ પોઈન્ટમાંથી 1 2 3 4માંથી ઊભી લાઈન અને 1 ડેશ 2 ડેશ 3 ડેશ 4 ડેશ અને 5 ડેશમાંથી હોરિઝોન્ટલ લાઈન દોરી તો તમને આ પ્રમાણે પોઈન્ટ P1 P2 P3 P4 અને P5 મળશે. એમાંથી જોડતો કર્વ દોરો જે તમારો હાઇપરબોલા થશે અને પીમાંથી પસાર થતો બનશે.